गो नमो वित्रागाय नमो नमो वित्रागाय नमो वित्रागाय नमो अरिहंतानम नमो अरिहंतानम नमो सिद्धानम नमो सिद्धानम नमो आयरियानम नमो आयरियानम नमो वज्रायानम नमो वज्रायानम नमो लोये सवशाहुनम नमो लोये सवशाहुनम ऐसो पंच नमुकारो ऐसो पंच नमुकारो सव पावप्पनाशनो सव पावप्पनाशनो मंगलानं च सवेसि मंगलानं च सवेसि परमं हवै मंगलम परमं हवै मंगलम ओम नमो भगवते वासुदेवाय ओम नमो भगवते वासुदेवाय ओम नमः शिवाय ओम नमः शिवाय जय सच्चिदानंद जय सच्चिदानंद जय सच्चिदानंद थैंक यू and good night. Hey, Sachidanand, satsangi shuruat apne patthi kariye chhe. Bharatbhai Gavdav se, Vibhuti Ben Jil se. Jai Sachidanand. Jai Sachidanand. Srimandar Swami Chetan Vihari Srimandar Swami Chetan Vihari Apaj Chokeval त्रिकालोपकारी आपज छो केवल त्रिकालोपकारी श्रीमंदर स्वामी चेतन विहारी श्रीमंदर स्वामी चेतन विहारी आपज छो केवल त्रिकालोपकारी आपज छो केवल त्रिकालोपकारी गेराई अग्नांधी आदि व्याधि उपाधि इंद्रिय पांचे थाकी से अल्पायु बाकी लव करुण कृपाथी भ्रांति दियो गाड़ी भ्रांति दियो उम्मीदार
छंटारी शीतल प्रेमाब्धि अमीदार छंटारी शीतल प्रेमाब्धि अनन्य क्षेमल समर्थोपकारी अनन्य क्षेमल समर्थोपकारी फरी फरी गुण गाईने फरी फरी गुण गाईने समर्पित अवगाढवू अविरत सत श्रेयार्थे अविरत सत श्रेयार्थे स्वात्म सुखे स्थिरावु स्वात्म सुखे स्थिरावु चरम दे रामी निश्चय सिद्ध मोक्षार्थी निश्चय सिद्ध मोक्षार्थी आशु मूढ़ गामी अहंकार वेदारी थासु मूढ़ गामी अहंकार वेदारी स्वामित्व निर्मल स्वरूप धारी स्वामित्व निर्मल स्वरूप धारी सिमंदर स्वामी चेतन विहारी सिमंदर स्वामी चेतन विहारी आपज छो केवल त्रिकालोपकारी आपज छो केवल त्रिकालोपकारी दादा भगवान नाम असीम जय जयकार हो दादा भगवान ना असीम जय जयकार हो हे दादा भगवान ना असीम जय जयकार हो सिमंदर स्वामी चेतन विहारी आपज छो केवल त्रिकालोपकारी सिमंदर स्वामी चेतन विहारी आपज छो केवल त्रिकालोपकारी अमीधार छंटारी शीतल प्रेमाब्धि अनन्य क्षेमल समर्थोपकारी अमीधार छंटारी शीतल प्रेमाब्धि अनन्य क्षेमल समर्थोपकारी थाशु मूढ़ गामी अहंकार वेदारी स्वामी त्व निर्मल
स्वरूपधारी थासु मूढगामी अहंकार विदारी स्वामित्व निर्मल स्वरूपधारी दादा भगवान ना असीम जय जयकार हो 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 आपज छो केवल त्रिकालोपकारी आपज छो केवल त्रिकालोपकारी सिमंदर स्वामी सिमंदर स्वामी जय सच्चिदानंद जय सच्चिदानंद जय सच्चिदानंद बहुत सरस गाय बहुत सरस बहुत सरस जय सच्चिदानंद जय सच्चिदानंद कसु केवाय उनती कविराज ने तमे पण बहुत सरस गायो हरत भाई वेरी गुड वेरी गुड आप आप मे ने पप्पा साथे ज गायो छे हां सांभळ्यो ने એટલે ઓરિજ હા ઓરિજિનલ માં પહેલી વાર એવું થયું હશે કે મે ગાયો ને પપ્પા એ જીલાવ્યું હશે લગભગ હું જ જીલાવું મે સાંભળ્યું બરાબર છે સાચી વાત વેરી ગુડ બહુ સરસ જય સચ્ચિદાનંદ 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 મહેશાણા જી પ્રશ્ન નથી હજી બધા હવે દિવસે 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 ઠરતા જાય છે પણ એક આવી ગયો તમારા કરમ શક્તિ જ આવ્યો છે પરેશભાઈ બોલજો જય સચ્ચિદાનંદ મહેશાણા જય સચ્ચિદાનંદ જય સચ્ચિદાનંદ એક સૂત્ર આવ્યું છે પ્રાયશ્ચિત કરનારો જુદો અને ભૂલ કરનારો જુદો ઓપિનિયન ફર્યો તો તમે છૂટા જ છો માટે પ્રાયશ્ચિત મૂક્યું છે વાહ પરેશાન આજે સૂત્ર છે આ વાંચ્યું વાંચે સવારે વાંચેલું મેં હા એટલે પ્રાયશ્ચિત કરનારો જુદો હા એટલે જ્ઞાન પામેલો છે એ જુદો એવી રીતે હા હા એ જે છે હું એ સમજાવું છું પ્રાયશ્ચિત કરનારો ફાઇલ નંબર 1 બરાબર અને કેવું પ્રાયશ્ચિત કરે છે સુપરફ્લ્યુઅસ કરે છે કે હાર્ટીલી કરે છે એને જોનારો જાણનારો શુદ્ધાત્મા આપણે બરાબર હવે પ્રાયશ્ચિત કોને કરવાનું કે જેને ભૂલ કરી છે એ પ્રાયશ્ચિત કરે છે શુદ્ધાત્માએ ભૂલ નથી કરી બરાબર ફાઇલ નંબર આમાં આમાં તો એવું લખ્યું છે કે પ્રાયશ્ચિત કરનારો જુદો અને ભૂલ કરનારો જુદો પ્રાયશ્ચિત ભૂલ કરનારો પ્રાયશ્ચિત કરે તો ખ્યાલ આવ્યો હા પણ આપણે પ્રાયશ્ચિત કરનારો આપણો ભાવો થયો ને અંતરાત્મા થયો ભૂલ કરનારો જે એ આખો અંતકરણનો અજ્ઞાની ભાવો એટલે કે પહેલાના જે કર્મ લઈને આવ્યા છે હજુ ખપાવવાના બાકી છે ડિસ્ચાર્જ અહંકાર બાકી છે ચારિત્ર બહુ બાકી છે એટલે બે વસ્તુ જુદી થઈ ને પ્રાયશ્ચિત કરનારો જુદો ને ભૂલ કરનારો જુદો મારી જે ભૂલ થઈ છે આ ફાઇલ મારી એટલે આ મહેશ ની તે એનો ઓપિનિયન ફેરવી કાઢવાનો છે આ ના હોવું ઘટે બરાબર આમાં કોઈ સુખ નથી બરાબર અબ્રહ્મચર્ય ના વિચારો આવે કે અબ્રહ્મચર્ય ની ભૂલ થાય ઓપિનિયન ફરી જાય ને બરાબર દાદાએ શું કહ્યું છે કે આ તો થ્રી વિઝન નો આપણે જોઈએ તો આપણો ઓપિનિયન ફરી નથી જતો વિષય સંબંધીમાં ફરી જાય
ત્રિવિઝન ઉપયોગ કરીએ તો ત્રિવિઝન વગર આપણી કેવી હોય, મોં ઉભો થાય, બરાબર, કપડા કપડા જોઈને મોં ઉભો થાય, પેલું કપડા કાઢી નાખ્યા હોય, બધું અંદર આંતરડા બાતરડા અંદર અખર, એ ત્રિવિઝન ઉપયોગ કરીએ તો પેલો મોહ આખો હતો ઓપિનિયન વાળો, કે આ રૂપાળું છે, ગમે છે, એ ઓપિનિયન વાળો મોહ હતો, પહેલાનો ઓપિનિયન હતો, બરાબર. પહેલાનો ઓપિનિયન આછો આપણે ફેરવી નાખીએ ત્રિવિઝન થી, તો ઓપિનિયન ફર્યો, બરાબર. ઓપિનિયન એટલે આપણી જે બિલીફ છે, બરાબર. હા, આપણી બિલીફ હતી કે આમાં સુખ છે, સુખ છે, સુખ છે. ત્રિવિઝન થી આપણને ખબર પડી કે ઓહો હો, આ તો નર્યો ગંધવાળો છે, નર્યો મળ છે, નર્યા હાડકા ચામડા માંસ થી લોચા વાળું આ શરીર છે જ, એવો આપણો ઓપિનિયન ફરી ગયો, બરાબર. હા, એટલે મૂળ વસ્તુ શું છે? પેલું તો આપણે સમજાય એવું છે, પ્રાયશ્ચિત કરનારો જુદો ને ભૂલ કરનારો જુદો. કારણ કે પ્રાયશ્ચિત કરનારો પુરુષાર્થ નો ભાગ આવ્યો, બાવાનો અંતસ્કરણ વાળો, પ્રજ્ઞા પક્ષ વાળો આવ્યો, બરાબર. ભૂલ કરનારો આ જે બહારનો ભાગ આવ્યો, અંતસ્કરણનો આવ્યો, પણ એ અજ્ઞાની બાવાના પાર્ટમાં આવ્યો, બરાબર. ભરેલા માલ ડિસ્ચાર્જ અહંકારના ભાગમાં આવ્યો ભૂલ કરનારો, બરાબર. એને પ્રાયશ્ચિત કરનારો જુદો, એટલે આ રીતે જુદો, સમજી ગયો. પક્ષ વાળો પુરુષાર્થ ભાગ વાળો, સમજો. મુખ્ય આ સૂત્રમાં ઓપિનિયન ફર્યો છે, દરેક બાબતમાં તમારો જે નેગેટિવ ઓપિનિયન છે, હા, એ પોઝિટિવ ઓપિનિયન કરી નાખો, બરાબર. દરેક બાબતમાં આમાં સુખ છે, સુખ છે, સુખ છે, એટલે કહ્યું ને, શુદ્ધાત્મા અનુભવ સિવાય આ જગતની કોઈ પણ વિનાશી ચીજ મને ખપતી નથી, ને મને ગમતી પણ નથી, ખપતી તો નથી, પણ મારે એમાં પડવું બી નથી, એમ, બરાબર. છૂટવું છે એમાંથી, બરાબર. હા, ખાલી બોલીએ ખપતી નથી એવું ના ચાલે, હા, બરાબર. કઈ કઈ ખપે છે એ જોઈ લેવાનું, જેવી રીતે આપણે સવાર બોલીએ છીએ ને, મન વચન કાયાથી આ જગતના કોઈ પણ જીવને કિંચિત માત્ર પણ દુઃખ ન હો, તો પછી આખા દાડામાં જોવાનું કઈ કઈ દુઃખ થાય છે મનથી, એ તો જોઈએ છે, જોઈએ છે. રાત્રે સાંજે સૂતા પહેલા બધો એનો અભ્યાસ કરું છું હું, તો કોમન વાત કરું બધા સાંભળતા હોય, સોરી સોરી. હા, એટલે તે વખતે આપણે શું થાય, વાણી કે લોપટ ચોપડ બોલાયા, કોઈને દુઃખ માટે બોલાયા, પોતાના માન માટે બોલાઈ, પોતાને કઈ લાલચ માટે બોલ્યા, વાણી વર્તન પણ તમે સારું સારું તમે કરો, પણ ઘાટ હોય અંદર, દેખાય વર્તન આપણે સારું, પણ એની પાછળ બહુ લાલચ હોય, ઘાટ હોય, પેલો મને કામ લાગશે તો એના વખાણ કરો તમે, મને મદદરૂપ રાખશે. આપણે ડોક્ટરના વખાણ કરીએ છીએ, ડોક્ટર આપણને કામ લાગશે, સાહેબ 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 તમારા જેવું તો કોઈને આવડે નહીં, વકીલ ના વખાણ કરે, સાહેબ વકીલ, એટલે આપણને કામ લાગશે, એ બી ઘાટ છે, સ્વાર્થ છે એની પાછળ છુપો. એટલે કે આ ઘાટ વાળો ઓપિનિયન ફેરવી કાઢો, આમાં સુખ છે એ માન્યતા વાળું સુખ છે, ખરેખર નથી, બરાબર. માન્યતા વાળું સુખ આઈને જતું રહે, એવો ઓપિનિયન, જેનો ઓપિનિયન ફરી ગયો, સવાર વાંચ્યું ત્યાં એકદમ ખ્યાલ ના આવે, પણ કહ્યું એટલે ખ્યાલ આવી ગયો ધીરે ધીરે. જય સચિદાનંદ. હા, જય સચિદાનંદ. જય સચિદાનંદ. સુરેશભાઈ વલસાડ. જય સચિદાનંદ મહેશાનંદજી. હા, જય સચિદાનંદ. આપતા સૂત્ર 3301 પેજ નંબર 664 જૂનું આપતા સૂત્ર. ગુરુ ગુરુ કિલ્લી વગર ગુરુ સી રીતે થવાય? પાછો નંબર 3301 પેજ નંબર 664. ગુરુ કિલ્લી વગર ગુરુ સી રીતે થવાય? અમે જ્ઞાનીઓ ગુરુ કિલ્લી આપીએ પછી ના ડૂબે. ગુરુ કિલ્લી પર દાદા શું કહેવા માંગે છે? હા, ગુરુ કિલ્લી વગર આમાં આપણે ગુરુ બની જઈએ,
અને તો પછી દાદાએ કહ્યું ને ગુરુ એટલે ભારે અને ભારે એટલે ડૂબે. એટલે અમે કે છે કે કોઈના ગુરુ થતા નથી, અમે બધાના શિષ્ય રહીએ છે. હા, લઘુત્તમ ભાવ શું કહેવા માંગે છે ગુરુ કિલ્લી એટલે આ અંદરથી એટલું બધું રહેવું જોઈએ, બધાથી નાનામાં નાનો છું, મને કશું જ આવડતું નથી, અને એ જ લઘુત્તમ ભાવ વગર ગુરુ કિલ્લી આવે નહીં. સૌથી મને કશું જ આવડતું નથી. દાદા કે છે ને આ છોકરા આ દેખાય છે, અમે છોકરાઓ સાથે છોકરા જેવા થઈ જઈએ, નાના થઈ જઈએ, કોઈ પણ જાતની મોટી ના બતાવીએ, કોઈ પણ જાતનું ગુરુત્તમ પદ દેખાય નહીં વ્યવહારમાં. દાદા ભગવાન કે છે એટલે અંદર ગુરુ કેટલી શું રાખવાની કે હું સૌથી નાનામાં નાનો છું. દાદા કે છે અમે ગુરુ કિલ્લી આપીએ એટલે ગુરુ કિલ્લી આપીએ એટલે આ સમજણ આપીએ કે હું સૌથી નાનામાં નાનો છું. હા, ને પરમ વિનય, ને હું કઈ જાણતો નથી, એ તો અક્રમ વિજ્ઞાન નું બેઝમેન્ટ છે. ને દાદા ભગવાન અમને પણ આપતો પુત્ર ને કહેતા હતા કે કોઈ સચ્ચિદાનંદ કરે ના જે નમે ને તો તમારે એટલું જ નમવાનું. જૈનોમાં તો કેવું મહારાજ સાહેબ આમ હાથ કરે આશીર્વાદ આપે, તમારે કે છે આવા હાથ કરીને આશીર્વાદ નહીં આપતા. જેટલું સામે વાળો નમે આનો છોકરો કેમ ના હોય એટલું જ આપણે નમવાનું છે. એટલે ગુરુ કિલ્લી તો બધી બહુ જ લઘુત્તમ ભાવની એટલી બધી વાત કરી છે, તમે પડો નહીં. આપણી ગુરુ કિલ્લી તો એટલી બધી વાત કરી છે, એ તો ગુરુ કિલ્લી એક શબ્દ છે, પણ મોટા થવાનું નહીં કોઈ દાડો, નાના થઈને રહેવાનું. દાદા ભગવાનનો વ્યવહાર જોશો ને તમે તો દરેક વ્યવહારમાં પોતે લઘુત્તમ ભાવ હતો. જેટલો લઘુત્તમ ભાવ ખીલશે એટલો ગુરુત્તમ પદ એની મેરે આવશે. હા, લઘુત્તમ ભાવ ને ગુરુ કિલ્લી કઈ ગુરુ થાય ભાઈ એમ. હા, સમજવાનું આ છે. ગુરુ કિલ્લી એટલે મને જો આવડે છે એવું થઈ ગયું, મારામાં બહુ આવડત છે, હું હોશિયારી છે, એ આખું એટલે ગુરુ કિલ્લી આને કઈ કે છે સૌથી નાનામાં નાનો. હા બોલો. એટલે આપીએ પછી ના ડૂબે એટલે એનું. હા, પેલું નથી કેતું ગુરુ એટલે ભારે, ભારે એટલે એ ડૂબે, અને બીજા આખા વહાણ જેટલા બેઠા હોય વહાણ બધાને ડૂબાડે. હા, એવું કે છે ગુરુ એટલે ભારે ને લઘુત્તમ ભાવ એ ક્યારેય તમારું ડૂબાડે નહીં. પોતે લઘુત્તમ ભાવ એવા દાદા ભગવાન નું પ્રાગટ્ય પોતે તરે ને બીજા અનેકોને તારે, ને ગુરુ કિલ્લી વગર પોતે ડૂબે. એટલે દાદા ભગવાને આપણને આ જ્ઞાનની સમજણ રૂપી ગુરુ કિલ્લી સાથે આપી છે. હા, કે વિનય લઘુત્તમ ભાવ, લઘુત્તમ ભાવ એ મોટમ મોટી ગુરુ કિલ્લી છે જે આપણે વાત કરી ને હમણાં. હા હા, અને હું કઈક જાણું છું, કઈ પૂજાવાની કામના ઉભી થઈ, આઈ એમ સમથિંગ કઈ ઉભું થયું, તે હમ એ ડૂબે જ. તે દાદા ભગવાનના આખા અક્રમ વિજ્ઞાનનો સાર પરમ વિનય ને લઘુત્તમ ભાવ આ આપણા માટે ગુરુ કિલ્લી. બીજી ગુરુ કિલ્લી કઈથી શોધશો તમે? સમજણ રૂપી ગુરુ કિલ્લી, તમારી સમજણ તમને એવું જ રહેવું જોઈએ, હું કશું પામ્યો નથી, તામા વારા કને કશુંક આપણે પામવાનું છે. મારા એટલે આપણે મહાત્મા પાસે, જ્ઞાની પુરુષ પાસે, આપણાથી મોટા પાસે. દાદા કહે છે અમે નાના વ્યક્તિ પાસે પણ શીખવાનું છે. આ કૂતરો બિલાડીના બધા દાખલા આપ્યા છે, એ કૂતરો કેટલો વફાદાર. એટલે ગુરુ કિલ્લી ખબર ના હોય તો ગુરુ થવાય નહીં. બરાબર, અમે જ્ઞાનીઓ ગુરુ કિલ્લી આપીએ પછી ના ડૂબે. આ જ્ઞાનીઓ ગુરુ કિલ્લી આપે એટલે આ વિનય નામનો ગુણ. હા,
વિનય લઘુત્તમ નામનો ગુણ ગુણ નાના છોકરા સાથે નાના છોકરા બની જઈએ કે છે બહુ બધી દાદા ભગવાન ના અક્રમ વિજ્ઞાન માં આખી ગુરુ કિલ્લી ની વાત એટલે એ તમે ડૂબો નહીં આ જ્ઞાન પછી ગુરુતમ ભાવ લઘુત્તમ ભાવ રાખવાને બદલે ગુરુતમ ભાવ ના આવે તમારે એટલે આ દાદા ભગવાન કેવા હતા એના પછી ના જે 3303 છે ને એ પદ એ આપતા સૂત્ર પણ કે જે શિષ્ય થાય તે જ પોતાનો ગુરુ થશે હા જે શિષ્ય થાય તે જ પોતાનો ગુરુ થશે માટે ચેતીને ચાલ ગુરુપણું કરી બેસો નહીં હા આપણે તો ગુરુપણું કરી બેઠા છે ને હું આઈ એમ સમથિંગ મને આવડે છે મને સારી સમજણ પડે છે લઘુત્તમ ભાવ કઈથી લાવો જે શિષ્ય થાય તે જ પોતાનો ગુરુ થશે એટલે આ લઘુત્તમ ભાવ એ શિષ્ય રૂપી છે એટલે શિષ્ય થાય એટલે શું છે મારે જાણવાની જિજ્ઞાસા મારે ગુરુ પાસે દાદા ભગવાન પાસે મારાથી આગળ વધેલા મહાત્મા પાસે કઈક મારે શિષ્યવૃત્તિ રાખવી છે શિષ્યવૃત્તિ એટલે આપણે નથી શીખવાનું શીખવાનું જે રીતે સ્કૂલમાં આપણા ટીચર એ ગુરુ છે અને આપણે જે ભણતા છોકરાઓ હોઈએ કોલેજના હોય સ્કૂલના એ શિષ્ય કહેવાય ગુરુ શિષ્યનો એટલે આપણે ગુરુનો કેટલો વિનય કરીએ એટલે શિષ્ય પદ પ્રાપ્ત થવું જોઈએ પહેલા તો જ શિષ્ય થાય તે જ પોતાનો ગુરુ થશે એટલે આપણે હા પોતાનો ગુરુ એટલે આ મહેશ શિષ્ય સુરેશભાઈ શિષ્ય અને તમે એના ગુરુ હા આપણો બે છૂટું પાડેલું જ છે ને સુરેશભાઈ શિષ્ય થાય અને એના ગુરુ થાય હા એના ગુરુ આપણે તમે એના ગુરુ માટે ચેતીને ચાલજે ગુરુ પણ કરી બેસો નહીં એટલે સુરેશભાઈ ગુરુ કરું પણ કરીને બેસે કે હું સમથિંગ આઈ એમ સમથિંગ હું જાણું છું જાણું તમારે સુરેશભાઈ કહેવાનું શિષ્ય ભાવે તમે રહો કઈક કોઈની પાસે શીખો દાદા ભગવાન કે છે અમે તો ગાય ભેંસ કૂતરું કઈ પણ એને નિરીક્ષણ કર્યા કરે કયા ગુણ છે એનામાં બાળકોમાં ગુણ હોય દરેકમાં આપણાથી એ શિષ્ય ભાવે રહેતા હતા નિરીક્ષક ભાવે નિરીક્ષક જોયા કરે દાદા કે છે ને ગુલાબ હોય તો અમે શું કરીએ કેવા ભાવે જોઈએ એની અંદર કાંટા છે એવું ના કરીએ સારા ગુણો કયા છે શિષ્ય એટલે આપણે જે સ્કૂલમાં કોલેજમાં ભણતા હતા એવું અક્રમ વિજ્ઞાનમાં આગળ ને આગળ આપણે ભણતર વધારવું અક્રમ વિજ્ઞાન જેમ છે તેમ સમજવું હું પામી ગયો છું એ નીચે પડે અને શિષ્ય ભાવ એટલે મારે જાણવાની જિજ્ઞાસા એવો અંદર થાય તો જ પોતે પોતાનો ગુરુ થશે એ જ પોતાનો ગુરુ થશે શિષ્ય ને એવું થાય કે હું બધું શીખી ગયો છું તો ગુરુની જરૂર રહી હું પામી ગયો છું મારામાં આવડત છે તો પછી કઈથી પોતે ગુરુ થશે ખ્યાલ આવ્યો માટે ચેતીને ચાલ ગુરુપણું કરી બેસો નહીં ગુરુપણું કરી બેસો નહીં ગુરુ એટલે ભારે આઈ એમ સમથિંગ બધું જાણું છું એવું કરી ના બેસો શિષ્ય એવું કહેવા માંગે છે હું પામી ગયો છું તો ભાઈ પામવાનું રહ્યું નહીં ને દાદા કે છે કે મોક્ષે જતા છેલ્લા એક કલાક બાકી હોય તો લાખો ભૂલો દેખાય લો એક કલાકમાં લાખો ભૂલો તમને દેખાય મોક્ષે જતાના એક કલાક પહેલા તો કેવી રીતે આપણે શિષ્ય પછી રહેવું જોઈએ ને હું મારે કઈ જાણવું છે મારે મારી ભૂલ છે આપણને શું થાય છે શિષ્ય ભાવમાં એવું લાગે આપણને શિષ્ય ભાવે ના રહેતા હોય તો લાગે હું ભૂલ વગરનો છું પછી ભૂલ પણ બતાવે ભૂલની ખબર પડે હું ભૂલ વારો છું દાદા કે છે માર મીંડું ને માર ચેકડી પોતાની સુરેશભાઈની જાત પર મહેશની જાત પર માર મીંડું ને બિગ ઝીરો બિગ ક્રોસ તો શિષ્ય ભાવ આવશે
ખ્યાલ આવે શિષ્ય ભાવ ક્યારે એટલે તે જ પોતાનો ગુરુ થશે એ જ પોતાનો ગુરુ થાય એટલે આપણો ગુરુ શિષ્ય નો આપણો વ્યવહાર આવો છે મહેશ શિષ્ય અને હું શુદ્ધાત્મા પુરુષાર્થ પક્ષવારો પક્ષવારો એનો ગુરુ થઈ શકું શિષ્ય ભાવે આ રહીએ તો તમને પ્રજ્ઞા શક્તિ ચેતવે અને પેલો શિષ્ય ભાવે ના રહે તો પ્રજ્ઞા ધોઈને ખાઈ જાય ધોઈને પી જાય બરાબર છે એટલે કે છે કે શિષ્ય ભાવે જો હું જો કઈ પામ્યો નથી મારે ભૂલ પામવાનું છે હજુ મારી ભૂલ દેખાતી નથી કોઈ આપણને કહે કે આ ભૂલ છે તો એક્સેપ્ટ કરજો દાદા તો એટલે સુધી કહેતા હતા તમને સમજાય કે ના સમજાય કોઈ આંગળી ચીંધે કે કોઈ ભૂલ બતાવે તો પ્રોટેક્શન ના કરતા જસ્ટિફાય ના કરતા કે નથી મારી ભૂલ કોઈ કહે છે એટલે તમારી ભૂલ છે તો શિષ્ય ભાવ આવે બરાબર છે બધા દ્રષ્ટાંત આપ્યા છે દાદા ભગવાને હા દાદાજી હા અને એક ગુરુ પડે જાય ઘણા બધા સત્સંગ થયા છે હા બરાબર છે બરાબર અનુસંધાનમાં કઈ આગળ પૂછવું હોય તો એનું છે તે એક બીજો 33305 માં પણ આ જ ગુરુ શિષ્યનો ક્યારે ભેદ ના ભૂલાય તે તર્યો એક ક્ષણ પણ ભૂલ્યો કે હું શિષ્ય છું અને આ ગુરુ છે તે પડ્યા એટલે એ જે આખો ભાવાર છે કે ગુરુ શિષ્યનો ક્યારે ભેદ ના ભૂલાય ભેદ એટલે એક શું કહેવા માંગે છે ભેદ એટલે કે છે કે ગુરુ કોણ અને શિષ્ય કોણ બે છૂટાનો ભેદ પાડ્યો અને એક ક્ષણ પણ ભૂલ્યો કે હું શિષ્ય છું અને આ ગુરુ છે તે પડ્યા ને જે ક્યારે ના ભૂલ્યો કે હું શિષ્ય છું તે તર્યો આ તો શિષ્ય ગુરુ થઈને બે પડે એવો છે એટલે શિષ્ય ગુરુ થઈને પડે છે હા તો આ દુનિયા આ જગતમાં શિષ્યો જ ગુરુ થઈને બેઠા છે ને હા મહેશ શિષ્ય ગુરુ થઈ જવું મહેશ ગુરુ થઈ જાય તો શું થાય હું પામી ગયો છું એટલે ગુરુ મારે હવે આગળ આપતો વાણી કે કઈ આજ્ઞા પાડવાની નથી ભાવ સતત લઘુત્તમ ભાવ રહેવો જોઈએ ના ના લઘુત્તમ ભાવ તો બરાબર પામી ગયો છું હવે મને કશું અડતું નથી મારે આજ્ઞા જ્ઞાન નો દુરુપયોગ કરે ને એમાં બધું આવી જાય દાદા એ કહ્યું પાંચ આજ્ઞા એ જ શુદ્ધાત્મા છે ને એ જ પુરુષાર્થ છે એ જ આજ્ઞા ધર્મ છે એટલે ગુરુ ને શિષ્ય ક્યારેય ભેદ ના ભૂલાય નિરંતર આ શિષ્ય છે અને હું ગુરુ છું એવું નિરંતર રહ્યા કરે એ નિરંતર ક્યારે રહે ક્યારે ના ભૂલાય આપણે શિષ્ય સાથે વાતચીત કરવાનો શિષ્ય સાથે પુરુષાર્થ કરાવવાનો એને ભણાવવાનો ગણાવવાનો હોમવર્ક આપવાનું જે રીતે ટીચર અને બે ભેદ ભૂલી જાય શિષ્ય અને ગુરુ છોકરો અને ટીચર હોય એ બે ભેદ ભૂલી જવાય અને છોકરો ટીચર થઈ જાય તો ચાલે અચ્છા એટલે એ હા ગુરુ શિષ્યનો ભેદ ના ભૂલાય અને શિષ્ય ગુરુ થઈ જાય ચાલે આપણે જાણવાનું છે કે આ શિષ્ય છે ને હું ગુરુ છું ગુરુ એટલે પ્રજ્ઞાવાળો ભાગ આજ્ઞા ધર્મ વાળો ભાગ જ્ઞાની બાવા વાળો ભાગ અને શિષ્ય એટલે આ મન વચન કાયા જે ભરેલો માલ અજ્ઞાની બાવો એને નિરંતર ટકોર કરી આજ્ઞા એને પાડવાની છે પડાવડાવવાની છે એની પાસે આ મહેશ કને પાડો આજ્ઞા પડાવડાવવાની છે હવે શિષ્ય કે હું તો પામી ગયો છું હા એક મિનિટ શિષ્ય શું કે હું પામી ગયો છું મારે આજ્ઞા પાડવાની જરૂર નથી બેફામ થઈ જાય ગુરુ થઈ નહીં હા એટલે શિષ્ય ભાવે રહેશે અને પેલો ગુરુ ભાવે જે ભેદ છે એ ભૂલવો ના જોઈએ કે છે એક ક્ષણ પણ ભૂલ્યો કે હું શિષ્ય છું અને આ ગુરુ છે તે પડ્યા એ જ ભૂલવો આ ભલીવાર વગરનો છે મહેશ નફટ છે
કોઈ ભલીવાર નથી, કળિયુગમાં માલ છે, એ ભૂલવું ના જોઈએ. આઈ એમ સમથિંગ તો આવું જ ના જોઈએ. હું પામી ગયો છું એ તો બિલકુલ ના આવું જોઈએ. એ શિષ્ય ભાવ છે. બરાબર છે. હું મારે પામવાનું બાકી છે, મારે આગળ વધવાનું, આજ્ઞા ધર્મમાં આગળ વધવાનું છે. નહીં તો શું થાય, મારે આજ્ઞા પાડવાની જરૂર, દાદા મળી ગયા ને, હું તો ભક્તિ કરું છું ને, હું તો સત્સંગમાં આવું જ છું ને, મારે હવે કશું કરવાની જરૂર નથી. હું તો બહુ પામી ગયો છું, બીજા મહાત્મા કરતા મને બહુ શાંતિ રહે છે. પુરુષાર્થનો ધર્મ ચૂકાઈ જાય, પુરુષાર્થનો ધર્મ, આજ્ઞાનો એ તપ ને જપ, એ બધું વિસરે મૂકી જાય. જો હું શિષ્ય છું ભૂલી ગયો તો. હા બોલો બોલો, પેલા બેન ને પૂછવું છે. મહેશાનંદ જય સચિદાનંદ, દીપક આનંદજી જય સચિદાનંદ, જય સચિદાનંદ. મારે આપતાવાળી 9મા ક્વેશ્ચન છે, આપતાવાળી 9. એમાં ટોપિક છે 8 જાગૃતિનો, ટોપિક છે 8 નંબરનો, જાગૃતિ પૂજાવાની કામના. જાગૃતિ પૂજાવાની કામના. બહુ સરસ. પેજ નંબર છે 470. 417. 417. કઈ બુક છે? આપતાવાણી 9. કઈ બુક? એ બુક નહીં, મને બતાડો, બતાડો મને. આપતાવાણી 9. અરે આપતાવાણી 9 ઘણી બધી છે. આ બસ મને ખબર પડી ગઈ. ઓકે ઓકે ઓકે. તમે વાત કરો, 470 પેજ નંબર છે આમાં, તો ગુપ્ત વેશે ચાલી જવું એ ટોપિક માં. હા તમે વાંચો ને, એ કાઢે ત્યાં સુધી તમે વાંચો. જેવું બન્યું તે બધું અમને કહી દે, ત્યાંથી આલોચના કરે. જે બન્યું એનો વાંધો નથી, પણ એ તો બધું ક્ષમા જ હોય. પણ જેવું બન્યું એવું કહી દે, ત્યાંથી આલોચના કહેવાય. એટલે રસ્તેથી પાછા ફરી ગયો, પછી અમે આડી લઈએ. જોખમદારી વાળો રસ્તો છે, માટે જોખમ છે. એક અક્ષરે બોલશો નહીં, અને બોલવું હોય તો અમને કહેજો કે હું કહીશ, બોલો હવે તમે. બાકી બહુ જોખમ, એક અક્ષરે બોલવું હોય તો બહુ જોખમ કહેવાય. જગત નું કલ્યાણ થવાનું છે ત્યારે થશે, તમને એની મેળે કુદરત નિમિત્ત તૈયાર કરે. ત્યાર પછી કરજો ને, તમે તૈયાર થવા જશો નહીં. તૈયાર થવા જેવી ચીજ નથી. તમારી જો સિદ્ધિઓ વેચવા માંડશો તો જગત શું નહીં આપે, પણ તમારી મનુષ્ય રૂપી મૂડી ખલાસ, અરે ખલાસ નહીં, ઉલટી રૂપી જતી રહેશે ને, નર્કના અધિકારી થઈ જાઓ. આપણો તો મોક્ષ માર્ગ છે, ત્યાં ગુપ્ત હશે ચાલી જવાનું છે. આ સમજો. પેલા તમે કોઈ સિદ્ધિ પ્રાપ્ત થઈ છે તમને, પ્રીતિબેન ને? પ્રીતિબેન તમારે કોઈ સિદ્ધિઓ પ્રાપ્ત થઈ છે? ના ના. તો પછી વેચવા, તો તમે કહ્યું હતું કે તમારી જો દિયો વેચવા માંડશો તો જગત શું નહીં આપે. જગત બધું આપી દે, તમારે થઈ છે પ્રાપ્ત, તમને ખબર નથી. પણ તમારી મનુષ્ય રૂપી મૂડી ખલાસ, અરે ખલાસ નહીં, ઉલટી મનુષ્ય રૂપી મૂડી જતી રહેશે, નર્ક નો અધિકારી થશે. દાદા ભગવાન દાખલો આપતા હતા, કોઈ પ્રીતિ બેન ને પગે અડીને નમસ્કાર કરે તો આપણી સિદ્ધિ વેચી કાઢીશું, વેચાઈ ગઈ, મૂડી મનુષ્ય ને મૂડી ખલાસ થઈ ગઈ. હજુ આપણે લાયક થયા નથી. તમારી કોઈ વાહવા કરે ને પ્રીતિબેન, તો સરસ જ્ઞાનમાં રહે છે, સરસ ઉપયોગમાં રહે છે. ચલો આપણે પ્રીતિબેન ને આપણે પૂજીએ. પૂજીએ એટલે કઈ કંકુ ચાલલા કરીને પૂજીએ એવું નહીં. અને તમને અંદર એટલો રસ પડે ને, મારા આટલા બધા વખત કર્યા, બરાબર, એટલા બધા તમે ખુશ થઈ જાઓ,
કેમ કરીને લોકો મારી આગળ પાછળ ફરે, કેમ કરીને મારું બધું ધ્યાન રાખે, એ બધી લાલચો અંદર પડી છે ને હજુ, અધૂરું રુચિ પડી છે બરાબર. અને આ બધું લોકો તમને આવું વાહવાહી કરશે, પગે લાગશે ને આવું બધું, દાદા ભગવાન થઈ ગયેલા, એ બધી સિદ્ધિઓ વેચાવા માંડશે કે છે બરાબર. હા, એટલે નિમિત્ત તૈયાર કરે ત્યાર પછી કરજો ને કે છે, તમે તૈયાર થવાના જશો, તમે સામે ચાલીને તૈયાર થવાના. દાદા ની ભાવ, દાદા કોણ છે, કયા ગામના છે, શું હતા, એ બધું સહેજાશે જ. આપણે આવે સામેથી, સામેથી જવા જેવું નથી ઘરે ઘરે કે સગા સંબંધી ને સમજાવવા જશો નહીં, કોઈ સામેથી આવે તો કેજો, બે વાતે કરવાની છૂટ છે. અત્યારે કેવું છે કે હું પામી ગયો છું ને હવે હું મારે પમાડવાના છે, એટલે ગ્રાહકો શોધે, જેમ દુકાન છે દુકાનવાળો છે ને ગ્રાહકને શોધે શોધે, આમ લાઈનસર દુકાન હોય ને, ગ્રાહક આગળ જાય ને તો બે માણસ આમ ઉભા રાખે છે આગળ, સાહેબ આવો સાહેબ આવો સાહેબ આવો, ખેંચે ગ્રાહકને, એટલે અંદર રહ્યા કરે, કેમ કરીને હું પમાડી દઉં, કેમ કરીને અને દાદાની વાત સમજાવી દઉં, એવું અંદર ગલગલિયા બહુ થયા કરશે. કારણ કે થોડો પેલું અંદરથી સિદ્ધિ ઊભી થઈ ગઈ તમને, બોલવાની સિદ્ધિ, વાણીની સિદ્ધિ, તમને વાણી એવી સરસ દાદા ભગવાનની રજૂઆત કરતા આવડી ગઈ, એટલે કંઈક પણ આમ તમે એને પ્રાર્થના સંભળાવી દીધી, શુદ્ધાત્મા પ્રત્યેની પ્રાર્થના સંભળાવી દીધી, નવ કલોમણી બધું આ એવું તમે સમજી ગયા છો એમ કરીને તમે સમજાવવા જશો ને, એટલે કે છે તૈયાર થઈ જાઓ, તૈયાર થઈ જાઓ પછી જ્યારે સમજાવજો. તૈયાર થવું એટલે શું, લઘુત્તમ ભાવ, મને કશું આવડતું નથી, નથી આવડતું, પૂજાવાની કામના હશે ત્યાં સુધી તમે તૈયાર નહીં થયા. મારી વાહવા થાય, મને કોઈ સાંભળે હું કેટલું સરસ બોલું છું, મારામાં કેટલી સરસ આવડત છે, હું કેટલી બધી સેવા કરું છું, એ બી ઊભું થાય અંદર. કઈ પણ ચૂન ચૂન થાય છે તો કે છે કે હજુ તમે બીજાને પમાડી શકવાના નથી, કે છે આમ પણ તમારી મનુષ્ય મૂડી પણ ક્લાસ અને અત્યારે ભાવ બધો કરીએ છે કે આ જગત ની કોઈ પણ વિનાશી ચીજ મારે જોઈતી નથી, પણ આખો દાડો વિનાશી ચીજ ની પાછળ પડીએ છે, અને પડાય છે, પડીએ છે એટલે ચિત્ત વૃત્તિઓ ત્યાં જલાઈ જાય છે, મન જલાઈ જાય છે, બુદ્ધિ જલાઈ જાય છે, અહંકાર જલાઈ જાય છે, ને આપણને શું થાય કે આપણે પામી ગયા છે, દાદાનું જ્ઞાન પામી ગયા, ને થોડી વાહવા થાય આપણી, કેવું પડે આ મહાત્મા કેટલા જ્ઞાન મરે છે, તારે અંદર રસ ચખાઈ જાય કે હો હો હો, કશો ભલીવાર ના હોય, હજુ ભૂલો ઢગલા બન અંદર ભરપેટ પડી હોય, હજુ પ્રતિક્રમણ એટલા ના થતા હોય, અને થાય તો સુપર ક્લિયર થાય, હાર્ટલી ના થતા હોય, જે બધું સૂત્ર આયા ને અભિપ્રાય ફેરવી કાઢવાનો, અભિપ્રાય ફેરવાતો ના હોય, એટલે બહાર થી આપણે રૂડા રમણા દેખાઈએ, બહાર થી બધું આપણને લોકો વાહવા કરે, પણ અંદર એનો બધો કચરો માલ એઝ ઇટ ઇઝ હોય, કઈ ભલી વાર ના હોય, છતાં માને શું કે મારા બહુ ભલી વાર છે, તા ચેતવાનું છે, તા પૂજાવાની કામના છે, પૂજાવાની કામના, એટલે લોકો કોઈ પગે લાગે આ લાગે એ તો બહુ જુદી વસ્તુ છે, પણ અંદર થી રહ્યા કરે લોકો, મારી બે પાંચ જણ આગળ પાછળ રહે ને લોકો મારી વાહ વાહ કરે, હું પામી ગયો છું, એ મોટા મોટી પૂજાવાની કામના છે, પૂજાવાની કામના છે, હું પામી ગયો છું ને મારે બીજાને પમાડવાના છે, થોડું પ્રીતિબેન ને એવું થોડું રહેતું ને
કામના નહીં, અંદર રહ્યા કરે છે. હું બહુ સરસ જ્ઞાન મને આમ હાજર હાજર થઈને પામી ગઈ છું એમ. હા, એટલે આ લઘુત્તમ ભાવ એને જ કયો કે કશો બલીવાર નથી પ્રીતિબેન ને, મહેશમાં કશો બદલીવાર નથી, એવું રહેવું જોઈએ. એવું રહેવું છે, બરાબર છે. ને કઈક પણ અંદર રહ્યું કે હું પામી ગયો છું તો પછી આ આપણે તો કેવું કેવી રીતે વ્યવહાર કરીએ છીએ બધા મહાત્માઓ સાથે, સગા સંબંધી સાથે, હું પામી ગયો છું એ પૂજાવાની કામના. કઈક જાણવું છે એવું થઈ જાય, કઈક જાણું છું, પામી ગયો છું, આવડત વાળો છું, પુરુષાર્થ તો કરવાની કઈ જરૂર નથી, દાદાનું જ્ઞાન મળી ગયું, સત્સંગમાં આવવાની જરૂર નથી, આપતવાણી વાંચવાની જરૂર નથી, આ કીર્તન ભક્તિ થબાકા પાડે છે એમાં આપણે પાડવા જવું નથી, આ બહુ જ અંદરથી રહ્યા કરે એને. પામી ગયો છું, દાદાએ કહ્યું છે ને આપણે કશું કરવાની જરૂર નથી, આ જ્ઞાન પછી તમારે કશું કરવાની જરૂર નથી, હવે ઊંધું પકડી લે. પોતાની ભૂલ સુધારવાની છે, પોતાની ભૂલ ખોળવા માટેનું આ વિજ્ઞાન છે. આ તો દગલે ને પગલે આપણે બીજાની ખોળ કાઢીએ છીએ, ભૂલ બતાવીએ છીએ. દાદા કે છે અમે તો નિરંતર પોતાની ભૂલ ખોળતા હતા, કોઈ દાડો બીજાની ભૂલ અમે બતાવી નથી, ખોળી નથી. ને આપણું મન કેવું છે, બુદ્ધિ કેવી છે, બીજાની ભૂલ ખોળખોળ કરીએ છીએ. અને આપણે માનીએ છીએ કે મારા બહુ આવડત છે, પામી ગયો છું, આ રેડ સિગ્નલ તમે કહો છો ને. હા, પૂછવું છે એમાં કઈ આગળ? ના ના, બસ જય સચ્ચિદાનંદ. જય સચ્ચિદાનંદ. ચાલો, નરેશભાઈ વાપી. જય સચ્ચિદાનંદ. દિવ્ય દેશના નંબર એક, પેજ નંબર 113. તમારે ઘરમાં રોજની ડકાડક ના પસંદ હોય તો પછી એની જોડે વિકારી સંબંધ જ બંધ કરી દેવો, વાસવતા બંધ કરી દેવી. ખ્યાલ આવ્યો નરેશભાઈ? સૂત્ર વાંચ્યું તો એટલે દાદા ભગવાન શું કે છે, આ રોજની અથડામણ છે, ડખાડક. ડખાડક એટલે કકાટ, કંકાસ, ઝઘડો. એ વિષય વિકાર જેટલો વધે ને એટલો રોજનો કકરાટ એના માટે થાય. એટલે દાદા ભગવાને કહ્યું કે જો તમે આ બે ચાર છ મહિના આ વિષય સંબંધી બંધ કરી દો તો અંદરથી એને જબરજસ્ત એવું થાય, કકરાટ છૂટી જાય, ડખો ડખલ બધી ક્લેશ બધો છૂટી જાય, પાસવતા બંધ કરી દેવાની કે છે. એની જોડે આખું લિંક છે, આખી વિષય વિકારની જોડે. આ જેટલો વિષય વિકારવાળી માણસ હોય ને એટલા ઘરમાં એના માટે એટલો ક્લેશ કરે, એટલું કપટ કરે, છલકપટ કરે, કકરાટ કરે,
વિષય ભોગવવા માટે બધા કપટો કરે, બધા ઝઘડા કરે, જેટલો વિષય વારો એટલા ઝઘડા વધારે. એટલે દાદા ભગવાને ખાસ કહેલું કે આ બે ચાર મહિના છ મહિના જો તમે વિષય વિકારનું બંધ કરી દો તો આ કકરાટ ડખો ડખર બધું છોડવું ના પડે, એની મેરે છોડી દે સામે વારો, એની મેરે કકરાટ બંધ કરતો થઈ જાય. આમાં બીજું શું સમજવું છે? અશાંતિનું પરિણામ મોડું ચડી જાય ને કેટલું બધું ક્લેશ ભર્યું વાતાવરણ, એમાં બધું આવી ગયું. એ બધું બીજા કારણને લીધે પણ થતું હોય ને? ના, એટલે મૂળ કારણ આ છે દાદા ભગવાન એવું કેતા હતા. પછી તેનું માન ની ગાંઠ હોય, લોભ ની ગાંઠ હોય, પૈસા વપરી જાય તો પેલો લોભ. મૂળ આ વિષયને લીધે બધો સંસાર ઉભો થયો છે. એટલે દાદા ભગવાન કહે છે કે આ બધા સંત પુરુષો, સત્પુરુષો, બધા આચાર્યો થઈ ગયા, સાધુઓ થઈ ગયા, કોઈ વિષય વિકાર, કોઈ બ્રહ્મચર્યની વાત નથી કરતો. મૂળ વાત આ છે, આખો સંસાર આ અબ્રહ્મચર્યથી ઉભો છે, વિકાર વાસનાથી ઉભો છે. આ બધી લાલચો શેની છે? મૂળ વિષય વિકાર ભોગવવા માટેના આ બધી લોભ, ક્રોધ, લોભ, માન, બધી ગાંઠો મૂળ આ વસ્તુ છે. દાદા ભગવાને બહુ ભાર આપેલો એના પર કે અનુભવ તો કરજો, આપણને તરત સમજાય એવું નથી પાછું, પણ આ તો દાદા ભગવાનની વાત છે, એમનું વચન બળ છે કે આ બંધ તો કરી જુઓ છે, તરફડા માણે કે છે ને ચેન ના પડે. હવે તો ક્લેશ કરવો નથી, બંધ થઈ જશે ક્લેશ બધું જ. એટલે દાદા ભગવાનનું આ વચન બળ છે, દાદા ભગવાને કહેલી છે વાત. જો વિષય વિકારનો જો બંધ કરી દેશો, બહુ આવ્યું છે આપતા વાણીમાં અને વાણીમાં, તો એની મેરે આ ક્લેશ ને ડખો ડખા ડખા ડખલ ને બધા કકરાટો બંધ થઈ જશે. એટલે આ બ્રહ્મચર્યની વાત તો બહુ જ દાદા ભગવાને કહી છે, ને સ્ત્રી પુરુષના બી બ્રહ્મચર્ય વિશે આ બહુ જ ફોડ પાડ્યા છે. હસબન્ડ વાઈફ ને બહુ ઝઘડા થતા હોય ને તારે બંધ કરી દેવાનું દાદા, કે જુઓ તો ખરા એ બધું ડખો ડખર ક્લેશ બંધ થઈ જશે. ખ્યાલ આવ્યો? પાસવતા બંધ કરી દેવી, પાસવતા એટલે આ જ ને, બીજી કઈ પાસવતા? ઓ બ્રહ્મચર્ય એ પાસવતા કઈ? એટલે આખા સંસારનું મૂળ આ કયું કે છે એને લીધે જ આ સંસાર ઉભો છે કે છે. એની બધી આખા ઉત્તરાર્ધ ને પૂર્વાર્ધ બે પુસ્તક એટલું બ્રહ્મચર્ય વિશે દાદા ભગવાને બોલ્યા છે ને, આ બહુ દાખલા આપ્યા છે. વિષય વિકાર સંબંધ જ બંધ કરી દેવો કે છે, પાસવતા બંધ કરી દે, કેટલી મોટી વસ્તુ છે. બરાબર. હા, સુધરેલા ઘરોમાં સભ્ય માણસોને ત્યાં અસભ્ય વર્તનના દુઃખ નથી હોતા, પણ અસભ્ય વાણીના દુઃખ હોય છે. આ સુધરેલા ઘરોમાં એટલે આ કયા સુધરેલા? કળિયુગમાં. કળિયુગમાં તો સુધરેલા ઘરોમાં સુધરેલા ઘરો જ કહેવાય ને હવે આપણે. આ કળિયુગમાં અસભ્ય વર્તનના દુઃખ નથી હોતા, વાણી અસભ્ય વાણી. આખું મહાભારત તો વાણી પર આંધ્રાના આંધ્રા ના જોયું, એ વર્તનનું નહીં, આ વાણીથી આખું મહાભારત થયું છે. એટલે દાદા ભગવાને પણ બહુ જ વાણી વર્તન કરતા વાણી પર બહુ ભાર મૂક્યો છે. વાણી કેવી બોલવી, કે સામાનું પ્રમાણના દુભાઈ, ધર્મનું પ્રમાણ દુભાઈ,
વ્યક્તિ નું પ્રમાણ ઉભાય એટલે વાણી શ્યાદવાદ વાણી કહ્યું. છેટ આપણે શ્યાદવાદ તો જ્ઞાની પુરુષ સિવાય કોઈ ના હોય, પણ આપણું તો એક વાણીમાં એવું તો હોવું જોઈએ ને. અત્યારે તો વાણી કેવી નીકળે છે, કપટવાળી, લાલચવાળી, કોકનું માન પોસાવવા માટે કોઈનું અપમાન કરે, અથવા માન લેવા માટે કોઈના વખાણ કરે, મીઠું મીઠું બોલે, પૈસા કોકના પડાઈ લેવા માટે વાણી, એ બધી સ્વાર્થવાળી વાણી. બસ વાણી એટલે શું કે અંદર પોતાનું કપટથી, પોતાની લાલચ થી સામા વાળા કને કઈ પણ પડાવી લેવું, સામે મારને કઈ પણ છેતરવો, એટલે વાણી કે છે બધા જ આ દુઃખના કારણ. કે વાણી જેને સુધરી એનું કે છે બધું સુધરી જશે કે છે. વાણી પર તો આખું જુઓ ને, આપણું દાદા ભગવાનનું કેટલું બધું વાણી પર બોલ્યા છે કે છે. ને વાણી જ્ઞાને કરીને અંદર પહેલા દેખાય આપણને અંતર વાચા, ને 10% જ બાહ્ય વાચા છે, કે 80-90% અંતર વાચા છે. અંદર જેવું એવું બહિર્વલણ કહ્યું, એટલે અંદર જયારે ઊભું થાય ને ત્યારે ધોઈ શકાય, બહાર નીકળ્યા પછી કશું ના ધોવાય, પછી પ્રતિક્રમણ ને બધા રસ્તા છે. તો જાગૃતિનો માર્ગ છે. દાદા ભગવાન કહેતા હતા અમે નિરંતર અમે જાગૃત હોઈએ, અંદર જે બોલાતી વાણી સાથે અમે એટલા બધા જાગૃત રહીએ ને કે ત્યાંથી જ ઉડાઈ જઈએ, ત્યાંથી જ કપાઈ જાય બધું. અંદર વાણીમાં આવતા પહેલા અમે એવા જાગૃત હોઈએ કે આ વાણી અમને શોભે નહીં, આવી વાણી બોલાય જ નહીં. દાદા કે છે વાણી તો શું અમારું વર્તન બી, ક્યારે અમે કોઈ આંગળી ચીધે એવું વર્તન કે વાણી અમારી ના નીકળે. આંગળી ચીધે કેવું શબ્દ વાપરેલો, અમે એટલા બધા જાગૃત હોઈએ. ખ્યાલ આવ્યો નરેશભાઈ? અમારી વાણી એવી ના ગણે જે કદાચ નીકળી ગઈ કોઈ મહારાજ સાહેબ માટે કે કોઈ વડીલ માટે, તો એના રોગ ધોવા માટે નીકળે, એનો અહંકાર કાઢવા માટે નીકળે. કદાચ નીકળી ગઈ વાણી એવી કડક કે એનો અહમ દુભાય એવો, આમ તો નીકળે જ નહીં, પણ કદાચ એના જબરજસ્ત પુણ્યનો ઉદય હોય. એટલે નાનક કહ્યું દાદાએ કે કોઈને ડફોડ કહ્યું હોય ને તેનું ડફોડ પણ નીકળી જાય, કોઈ નાલાયક કહ્યું તો નાલાયક પણ નીકળી જાય. ને આપણે કોઈ ડફોડ કહી જજો શું થશે, આપણું ડફોડ પણ વધતું જશે, નાલાયક પણ વધતું જશે. દાદા કે છે કોઈને ડફોડ કહો ને તો પહેલા તમે ડફોડ છો 10 ગણા, તો જ વાણી નીકળે. તમે નાલાયક કોઈને કહો તો તમે કેટલા ગુણાકાર કરીને નાલાયક હશે તારે વાણી નીકળી કે છે. દાદા ભગવાનની તો કઈ વાત કરીએ કે છે. એટલે સુધરેલા ઘરમાં સભ્ય માણસો ને ત્યાં અસભ્ય વર્તનના દુઃખ નથી હોતા, એટલા જ અસભ્યપણાના નહીં પણ વાણીના બહુ દુઃખ હોય છે એમ કે છે. કોઈ મોડો ઉઠ્યો, કોઈ મોડો જમ્યો, કોઈ વધારે ફરવા ગયો, વધારે કપડાં લાયો, અસભ્ય વર્તન કર્યું, એના વર્તનમાં કોઈ ભલીવાર ના હોય, પણ જે બોલે છે ને અસભ્ય વાણી, કેવું બોલે, માથું ફાડી નાખે એવું બોલે, તારે શું લેવા દેવા, મારે જે કરવું એ કરીશ, આ અસભ્ય વાણી. કોઈ ભૂલ બતાવે ને તો જોજો એની વાણી કેવી નીકળે, તું તારી ભૂલ જો ને મારી ભૂલ કઈ કાઢે છે, આવી વાણી અસભ્ય વાણી કે છે. અરે માથું ફાડી નાખે એવી વાણી નીકળે કે છે. આ કાળવણ, આ સૂત્ર આખા ક્રમિક માર્ગ માટે છે, ને આપણે પણ લેવાનું કે છે. ક્રમિક માર્ગમાં શું હોય, અસભ્ય જ વાણી હોય, અસભ્ય જ વર્તન હોય, પણ છતાં અસભ્ય વર્તન કે છે એટલું દુઃખ નથી દેતા, પણ અસભ્ય વાણી જે મહાભારત રચાયું એ અસભ્ય વાણીથી જ રચાયું ને એમ કહેવા માંગે છે. એટલે અસભ્ય વાણીના દુઃખ હોય છે. ખ્યાલ આવે તમને? આપણે મહાત્માને લાગુ પડે છે એવું નથી, નથી લાગુ પડતું. આપણે આપણી જાગૃતિ જોઈ લેવાની કે વાણી અંતર વાચા બાહ્ય વાચા જોવાની કેવી નીકળે છે, પોતાના વખાણ માટે નીકળે છે. અત્યારે તો આપણે મહાત્માને વખાણ માટે નીકળે,
બધું જ પ્રકારનું નીકળે, વાણી અવળી નીકળી એટલે ભૂલ વારી છે, એના પ્રતિક્રમણ હોય. કહું કવિરાજના પદોમાં વાણી વિશે કેટલું નીક બધું ભૂલવારી વાણી, બધું કેટલા પદો લખ્યા છે. બરાબર નરેશભાઈ? બરાબર. હા ચાલો, જય સચિદાનંદ. એમાં એક છે ગાળો ભાંડે, એ પણ એક છે. હા બધા બહુ પદો છે. ગાળ ભાણે નું કલ્યાણ થઈ ગયું. દાદા ભગવાન જો ગાળ ભાણે કોઈને, હા બરાબર, તો કલ્યાણ થઈ ગયું. બધી બહુ વાતો છે, બહુ વાતો છે. બોલો આગળ. જય સચિદાનંદ. બિપિનભાઈ જય સચ્ચિદાનંદ, દીપક આનંદજી જય સચ્ચિદાનંદ, મહેશ આનંદજી જય સચ્ચિદાનંદ, જ્ઞાની મહાત્માઓને જય સચ્ચિદાનંદ, જય સચ્ચિદાનંદ. હવે પ્રશ્ન, સ્થૂળ બ્રહ્મચર્યને બ્રહ્મચર્ય નથી કહ્યું, તેને તો પૂરણ ગલન કહ્યું છે. સૂક્ષ્મ બ્રહ્મચર્યને બ્રહ્મચર્ય કહ્યું છે, એના વિશે થોડા પણ. એના વિશે છે, સૂક્ષ્મ બ્રહ્મચર્ય જેને સચવાઈ ગયું ને, સ્થૂળ બ્રહ્મચર્ય તો ખાલી લીકેજ જ કહેવાય કે છે, એટલે એનું પરિણામ કહેવાય. સ્થૂળ ફરી બોલો તમે પ્રશ્ન. સ્થૂળ બ્રહ્મચર્યને બ્રહ્મચર્ય જ નથી કહ્યું, એને તો પૂરણ ગલન કહ્યું છે. સૂક્ષ્મ બ્રહ્મચર્યને બ્રહ્મચર્ય કહ્યું છે. હા જરા મારે સમજવામાં ભૂલ થઈ ગઈ, હું તો સ્થૂળ અબ્રહ્મચર્ય સમજ્યો, સોરી. ચલો આગળ. સૂક્ષ્મ બ્રહ્મચર્ય, સૂક્ષ્મ અને સ્થૂળ બેવ બ્રહ્મચર્ય, અબ્રહ્મચર્યનું નથી આવતું, એટલે બંને વસ્તુ છે, એટલે મારે પાછું રિપીટ સાંભળવું પડ્યું. સ્થૂળ બ્રહ્મચર્ય અને સૂક્ષ્મ બ્રહ્મચર્ય, બરાબર છે? તમારો પ્રશ્ન હતો સ્થૂળ બ્રહ્મચર્ય, હા, એટલે સ્થૂળ બ્રહ્મચર્ય ને આપણે બધા, અમે આપતો પુત્રો બી સ્થૂળ બ્રહ્મચર્ય પાડીએ છે ને બધા આચાર્યો ને મહારાજ સાહેબો, એ પહેલાની ભાવના હતી. શું હતી ભાવના? કે અમારે આ રીતે બ્રહ્મચર્ય પાડવું છે. તત્તા સ્થૂળ માં આવ્યું, ખ્યાલ આવ્યો? આપતો પુત્રો મેં બન્યા, મહારાજ સાહેબ બન્યા, કોઈ સાધુ સાધ્વીજી બન્યા. આ તો તમને વિગતવાર સમજાવવા, એટલે અમે આપતો પુત્રો બન્યા, સાધુ સાધ્વી બન્યા, સ્થૂળ બ્રહ્મચર્ય પાડે છે, અને એ આપના ભાવનાને લીધે આ ઉદયમાં આવ્યું. ખ્યાલ આવ્યો? અમે ઉદાહરણ નથી મારતા, પણ એના માટે પુરુષાર્થ તો જોઈએ ને, સ્થૂળ માટે બી પુરુષાર્થ જોઈએ ને, એના નિયમો જોઈએ, એનો નિશ્ચય જોઈએ, નહીં તો સૂળમાં લીકેજ થાય. સૂળ બ્રહ્મચર્ય પાડવામાં પુરુષાર્થ છે, પણ આ સૂક્ષ્મ બ્રહ્મચર્ય માટે દાદા ભગવાને વાત કરી છે. ખ્યાલ આવ્યો? સૂક્ષ્મ બ્રહ્મચર્ય એટલે મનમાં વિચાર આવ્યો ત્યાંથી ઉડાવી દેવાનો. ચિત્ત ત્યાં ગયું વિષય વિકારમાં, થ્રી વિઝન ની વાત કરી, થ્રી વિઝન પ્રયોગ કરવા, એમાં પુરુષાર્થ જબરજસ્ત માંગી લે, ને સ્થૂળમાં બી કોઈ આંગળી ચીધે એવો વ્યવહાર ના હોવો જોઈએ. આ બધા મારા, આ બધા હજુ તો દ્રષ્ટિ ખેંચાય છે, હજુ વર્તન એમનું આવું ગરી પછી થાય છે, એટલે બંનેનું ઇમ્પોર્ટન્ટ છે, પણ સૂક્ષ્મનું વધારે કહ્યું એમ. ખ્યાલ આવ્યો? હા, સૂક્ષ્મ બ્રહ્મચર્ય એટલે અંદર ઉભું થતા ઉડાઈ દેવાનું, સૂક્ષ્મમાં એટલે સ્થૂળમાં આવે નહીં. સ્થૂળમાં ક્યારે આવે? કે અંદરથી કાચા પડ્યા હોય ને તો સ્થૂળમાં આવે. એટલે કિંમત કોની? સૂક્ષ્મની કે સ્થૂળમી? સૂક્ષ્મની. હા, જો સૂક્ષ્મમાં તમારો પાક્કો નિશ્ચય હોય, દાદાની પાંચ આજ્ઞાની જ્ઞાને કરીને, જ્ઞાનની સમજણે કરીને આ બ્રહ્મચર્ય અંદર સૂક્ષ્મમાં ઉભું થવું જોઈએ, પહેલા નિશ્ચય કરીને, એની કિંમત છે. જો આમાં કાચા પડ્યા
તો પેલું લીકેજ કહેવાય, સ્થૂળ તો લીકેજ છે, સ્થૂળમાં તો બિલકુલ ચલાઈ ના લેવાય એવું કહેતા હતા દાદા ભગવાન. તો છતાં યોગ આવ્યો છે બ્રહ્મચર્ય, એ પૂર્વની પુણ્યના આધારે તમે બ્રહ્મચારી થયા છો, પણ અંદર શું તમે દોડો છો એની કિંમત છે. બહાર તો તમે બ્રહ્મચારી દેખાવો છો ને, કોઈ કે આચાર્ય મહારાજ સાહેબ છે, આપતો પુત્રો છે, બધા બ્રહ્મચર્ય પાળે છે, બરાબર છે, એ ઉદય કર્મ છે પૂર્વની ભાવના લીધે. અત્યારે શું તમે ધાળ મારો છો, અત્યારે કેવી પરિણીતિ છે, કેટલી લાલચો છે, વિષય વિકાર વાળી અંદર કેટલી ગાંઠો છે, એ ગાંઠોને કેટલા તમે છેદી શકો છો. આ જ્ઞાને જ્ઞાન હશે તો જ આ ગાંઠે છેદાશે. બહાર મૂક્યો દાદા ભગવાને, અંદરનું સુખ શુદ્ધાત્માનું સુખ ઉભરાશે તો આ બ્રહ્મચર્યની સમજણ ફિટ થશે. બ્રહ્મચર્ય પાળવાનું એની સમજણ ફિટ કરવાની છે. અહંકાર કરીને બી બ્રહ્મચર્ય પડાય એવું નથી દાદા કે છે. તીર્થંકરો ક્ષત્રિય હતા તો તમે મને કહેતા તું ક્ષત્રિય છે એટલે તારથી કે બ્રહ્મચર્ય ના પડાય કે છે. ક્ષત્રિય શું કામનું, સમજણ તારી એવી પાકી કરી લે છે. આ મોહ એટલો બધો હોય પટેલોને, તો મોહને લીધે તારી ખેંચાઈ જઈશ કે છે. એટલે કે આપતો પુત્રોના ટોળામાં રહેજે, આપતો પુત્રોનું આ જ્ઞાનના સંકિતધારી મહાત્માના ટોળામાં રહેજે. પાંચ આજ્ઞાની ભજના ને આ બધું સૂક્ષ્મમાં એટલું બધું બતાવ્યું છે. આ બ્રહ્મચર્ય આ કળિયુગમાં ટકે એવું જ નથી. એટલે સૂક્ષ્મ બ્રહ્મચર્યનું મહત્વ આપ્યું છે. સ્થૂળ તો હવે એના ઉદય કર્મને આધીન છે. અહીંથી કાચો પડે એટલે નરકે જ જાય. સ્થૂળમાં તો નર્કની જ વેદના આવવાની છે. બહુ વાતો કરી છે બ્રહ્મચર્યમાં શીલ દર્શકમાં. તમને સમજાયું થોડું ઘણું? હા સમજાવ. હા ચાલો તારે બ્રહ્મચર્ય સૂક્ષ્મ બ્રહ્મચર્ય રહે એવી શક્તિ આપો. હા જય સચિદાનંદ. ગીતાબેન આપ પૂછના ચાહેંગે લાસ્ટ સવાલ? આપ આયે આયે તો લાસ્ટ તો ફિર. જય સચિદાનંદ. જય સચિદાનંદ. મે થા પ્રેણી એક આપકી આવાજ કટ રહી હૈ ક્યા? પ્રેણી 22 ઇસમે આપકા સૂત્ર હૈ નંબર 160. હા ઓકે આપ બોલીએ તબ તક. તારાજી કહેતે હૈ હર એક કો અપના અજ્ઞાનતા સે તય કિયા હુઆ હી બાધા રૂપ હોતા હૈ, કિસી કી સમજ મે ભી નહીં આતા હૈ કી મેરા હી મેરા રૂકાવટ બના હુઆ હૈ. અવાજ બહુ કપાય છે. એક મિનિટ અવાજ કપાય છે બહોત હી કટતી હૈ. એક મિનિટ આવાજ હા. એક મિનિટ આપ બોલીએ ક્યાં બોલ રહે થે? યે બોલ રહે થે કે હર એક કો અપના તય કિયા હુઆ હી બાધા રૂપ હોતા હૈ,
किसी की समझ में आता नहीं कि मेरा ही मेरा रुकावट है। खबर पड़ी? हाँ, अवाज कपाई छे ने એટલે આ 160 નંબર નું સૂત્ર છે, દરેક ને પોતાનું અજ્ઞાનતામાં નક્કી કરેલું નડે છે, કોઈને સમજણ ના પડે કે આ મારું જ મન મને નડે છે એમ કરી। હા, એ આ સૂત્ર માં લખેલું છે, બરાબર છે, હિન્દીમાં આપણે ખ્યાલ આવે। ચલો કોઈ વાત નહીં હૈ કે એ અજ્ઞાનતા મે જો આપણે જે જો નક્કી કિયા હોતા હૈ ને, અજ્ઞાનતા તો સમજ મે આયા, જો જ્ઞાન નહીં લિયા वो उसके पहले समझ सही समझदारी तो अपने को आई नहीं ज्ञान की, उसके पहले अज्ञानता थी ना गीता बेन। तो हर एक आदमी को वो अज्ञानता में जो पहले माना था मैं मेरापन, मैं करता हूँ वो करते हैं, अज्ञान में तो वो ही रहता है ना, कर्तापना का अहंकार रहता है, मेरापना का हूपना का, वो अज्ञानता में जो जो नक्की किए है पहले का तो उसकी बात है, कोई ने समझ ना पड़े के मारू जो मने नड़े छे। तो ये वो लोग को क्या होता है, अज्ञानता में जो नक्की किया उसके हिसाब से वो जो कुछ होता है तो उसको उसकी समझ नहीं होती कि सब मेरा अज्ञानता में जो नक्की किया था, जो जो क्रिया वो अज्ञानता से हुई है, जो गलती बोलते हम उसको, वो ही मुझे ये मने नड़े छे, यानी कि वही ऑब्स्टेकल है मेरे लिए, समझ में आए। किसी को समझ में नहीं आता है, उसको तो समझ में नहीं आता है कि ये मेरा ऑब्स्टेकल क्या है, मेरी अज्ञानता वही ऑब्स्टेकल है। कि अभी वो भोगवे उसकी भूल में क्या है कि जो जो मैंने किसी को दुख दिया है, भूल की है वाणी से वर्तन से, वो भी जो अज्ञानता के वजह से हुई है, जो भी कुछ हो गया है, अभी मुझे भोगवटा आता है। तो दादा भगवान ने क्या बताया, अभी तेरे को भोगवटा क्यों आता है कि तेरी की पहले अज्ञानता में की हुई भूल जाने अनजाने में, ये तो एग्जांपल मैं देता हूँ आपको समझ में आ रही, इसलिए जाने अनजाने में जो गलतियां की है, किसी को दुख दिया है किसी भी वजह से, अभी मुझे भुगतान आई, तो मुझे भुगतान क्यों आई कि पहले ये भूल की थी उसकी भूल की भुगतान आई। तो दादा भगवान ने भोगते उसकी भूल, सफर एट हिज फॉल्ट, वो जो उसको समझ में आ गया ना, अभी भोगवे उसकी भूल जो समझ में आ गया, उसको मालूम पड़ गया ना कि ओ मुझे भुगतान आया, तो वो पहले भूल है इसलिए भुगतान आया। हाँ, तो अभी बहुत बड़ा पजल सॉल्व किया दादाजी ने ये बात बताकर। तो किसी को समझदारी नहीं आएगा, नहीं आएगा, मगर ये ज्ञानी पुरुष समझावे कि क्या नड़ता है, तेरी अज्ञानता नड़ती है, तेरी भूलो नड़ती है, तेरा अंदर पड़ा हुआ दुश्मनों तेरे को हैरान करते है, वो सब ज्ञान की समझदारी है। सबको ऐसा लगता है दूसरे लोग मुझे परेशान करते हैं। दादा भगवान ने बोलते है, खुद तेरी प्रकृति तू पाल पोस के बड़े की है, तेरी भूलो पाल पोस के बड़े की है, वही तारी वही अज्ञानता हूँ और मेरा पना करता पना। उसको तो ऐसा लगता है ना, मैं निर्दोष हूँ सामने वाला दोषी थे, ये अज्ञानता, मैं ही देहधारी हूँ, मैं ही करता हूँ, अहंकार ममता मेरापना वो सब अज्ञानता के वजह से दादा भगवान ने मेरी अज्ञानता निकाल दी, हूँ मैं और मेरापन निकाल दिया। हाँ, तो मालूम पड़ा कि ये मेरी भूल है, बराबर बराबर, समझ में आवे ऐसी चीज नहीं है, मुझे कौन ऑब्स्टेकल है वो कैसे मालूम पड़े, इसलिए भोगते उसकी भूल का मैं एग्जांपल दिया आपको। हाँ, स्वामी जी ठीक है, एक और था कि जैसे आपने बताया ना कि माना मुझे शुद्ध आत्मा के सिवा संसार की कोई भी विनाशी वस्तु नहीं चाहिए, ऐसी जब हमारी भावना रही तो ये जो ब्रह्मचार्य की बात आपने की, तो ये सारी ही भावना जो हमें डेवलपमेंट में मना आगे हमारी उसमें सहायक रहेंगी, वो सब उसी भावना में शामिल हो जाएगी,
या अलग से ही हमको उसकी भावना का भाव रहना चाहिए? अपना अभिप्राय बदल जाना चाहिए, पहले सूत्र में आ गया है, अभिप्राय बदल दो बस। हाँ। जिसका अभिप्राय दादा भगत ने ये तो बिलीफ तोड़ा ही, मैं हकीकत में महेश, वो अभिप्राय तोड़वा दिया ने, तो भाई तू खरेखर महेश नहीं हूँ, तू शुद्ध आत्मा है, और रॉन्ग बिलीफ कर दी और राइट बिलीफ को बिठा। तो अपना अभिप्राय पलटा देना, जो गलत अभिप्राय है उसको पलटा देने का। जैसे ब्रह्मचर्य में अब्रह्मचर्य में सुख है, वो सुख की मान्यता वाला अभिप्राय पलटा देने का बस। किसी को दुख दे जाते तो उसका अभिप्राय किसी को दुख देना नहीं चाहिए, वो गलत बात है। सबके बाद अपना अभिप्राय पलटा देने की बात है, क्रिया की बात नहीं है, ये सही समझ की बात है, बराबर। हाँ चलो, जय सच्चिदानंद। बोलिए। ज्यादा यही बोल दिया था ना कि आत्मा, आत्मा तो खुद ही अनंत सुख वाला है, कहाँ इन इंद्रियों में सुख ढूंढने चला था। आत्मा ही अनंत सुख वाला है। का जैसे पांच आज्ञा रिलेटिव रियल देखेंगे, खाली बोलने से नहीं होगा, ये सुख का अनुभव भी करना है। वो मिठाई स्वीट है, वो मिठाई मुंह में रखने की आत्मा का अनुभव का अप्लाइड सामने वाले में शुद्धात्मा देखेंगे तो आपका शुद्धात्मा आनंद बढ़ेगा। जितने शुद्धात्मा देखेंगे इतना आनंद बढ़ेगा, जितना अकर्ता देखेंगे व्यवस्थित शक्ति देखेंगे, व्यवस्थित शक्ति करता तो आपकी अकर्ता पड़ा खुला होगा। जैसे सामने वाले में फाइल देखेंगे, ये फाइल आई तो अपनी फाइल दिखाई देगी तो नहीं दिखाई देगी। हाँ, ये पांच आज्ञा बहुत बड़ा, ये शुद्धात्मा का अनुभव का लक्ष्य और अनुभव जो बोलते ना, प्रतीति तो क्या कृपा से मिली, मगर ये पांच आज्ञा से लक्ष्य और अनुभव बढ़ेगा, बराबर है। हाँ स्वामी जी, थैंक यू, जय सच्चिदानंद। चुका है सुरेंद्र, बोला है गीता में फॉलो करिएगा। हाँ बोला जी। नमो वित्रागाय, नमो वित्रागाय, नमो नमो अरिहंताय, नमो सिद्धार्णम, नमो सिद्धार्णम, नमो आयरियाणम, नमो आयरियाणम, नमो वज्रायाणम, नमो वज्रायाणम, नमो लोये सव साहूणम, नमो लोये सव साहूणम, ऐसो पंचन मुक्कारो, ऐसो पंचन मुक्कारो, सव पाव प्रणासनो, सवे पावे प्रणासनो, मंगलानं च सवेसीम, मंगलानं च सवेसीम, पड़वाम हवै मंगलम, पड़वाम हवै मंगलम, ओम नमो भगवते वासुदेवाय, ओम नमो भगवते वासुदेवाय, ओम नमः शिवाय, ओम नमः शिवाय, जय सच्चिदानंद, जय सच्चिदानंद।